जय हिंद डियर स्टूडेंट्स, आज आप धोरण 11 साइंस में नवा एक यूनिट एक प्रकरण त्रण तरफ आप आगे बढ़ी रहा है। माय डियर स्टूडेंट्स, आज आप वीडियो लेक्चर नंबर एक प्रकरण त्रण में कि जेमा सुरेक पद पर गति नो आप अभ्यास करवाना छे। विद्यार्थी मित्रों, नीट अने गुजकेट जी जेवी एग्जाम में आना पर आधारित एमसीक्यू घना अटपटा आपणे पूछे छे। एक नजरे सरल देखाता आ प्रश्नोना उकेलो घना अटपटा अने घणी मानसिक शारीरिक कसरत करावे तेवा होय छे। तो विद्यार्थी मित्रों, एनो दरेक कंसेप्ट एनी दरेक संकल्पना खूब ऊंडाणपूर्वक अने रसपूर्वक वारंवार प्रेक्टिस करीने तमे तैयार करशो एवी आशा राखुं छुं। विद्यार्थी मित्रों, नवा प्रकरण सुरेख पथ पर गति नी आपणे चर्चा करवा जई रह्या छे। ओके, हुं आशा राखुं के तमे बधा ज विडियो लेक्चर खूब दिलथी लगनथी मनथी वारंवार जोशो। जेटली विडियो लेक्चर बनावामां मेहनत करूं छूं एना करता वधु मेहनत तमारे करवी पड़शे। ओके, मारी तो आ ड्यूटी छे माय डियर स्टूडेंट्स, पण तमारे तमारी लाइफ ने सेट करवा माटे बराबर मेहनत करवी पड़शे। आना पर आधारित बे के त्रण प्रश्न नीट जी के गुजकेट में पूछता होय छे, बोर्ड एक्जाम में पण पूछीए छे आपणे। हवे तो आपणी स्कूल एक्जाम ज आपणी बोर्ड एक्जाम छे। तो विद्यार्थी मित्रों, पहला आपणे प्रस्तावनानी अंदर गति एटले शू तेना विशे आपणे पहला समझीए के पदार्थ गतिमां छे एवुं क्यारे कहेवाय। ओके, तो पदार्थना स्थानमां समय साथे थता फेरफारने गति कहे छे। पदार्थना स्थानमां थता समय साथे स्थानमां थता फेरफारने पदार्थनी गति कहे छे। गति घणा बधा प्रकारनी छे, जेम के सुरेख पथ पर गति, स्थानांतरीय गति, वर्तुळमय अने चाक गति, दोलन गति अने कंपन गति। आ बधी गतिओनो अभ्यास आपणे भौतिक विज्ञानमां करवानो छे अने भौतिक विज्ञानना ते विषयने आपणे यंत्रशास्त्र तरीके ओळखीए छीए। कई कई गतिओ फरी एक वखत समजावी दो: सुरेख गति, स्थानांतरित गति, वर्तुळमय अने चाक गति, दोलन गति, कंपन गति। आ बधी गतिओनो अभ्यास भौतिक विज्ञाननी जे शाखामां थाय એને આપણે યંત્રશાસ્ત્ર તરીકે ઓળખીએ છીએ। અથવા તો એમ પણ કહી શકાય કે કાઇનેમેટિક્સ અને ડાયનેમિક્સના સંયુક્ત અભ્યાસને યંત્રશાસ્ત્ર કહે છે। હવે કાઇનેમેટિક્સ એટલે શું? તો કાઇનેમેટિક્સ કોને કહેવાય? તો કાઇનેમેટિક્સ આપણે એને કહીશું કે જેમાં ગતિનો અભ્યાસ તેના કારણો સિવાય કરવામાં આવે, જેને આપણે ગુજરાતીમાં શુદ્ધ ગતિ વિજ્ઞાન કહીએ છીએ, કે જેમાં પદાર્થની ગતિના કારણોની ચર્ચા કર્યા સિવાય માત્ર ગતિનો જ અભ્યાસ કરવામાં આવે તેને શુદ્ધ ગતિ વિજ્ઞાન એટલે કે કાઇનેમેટિક્સ કહેવામાં આવે છે। એટલે કે ગતિ કોણ કરાવે છે, ગતિ થવાના કારણ શું છે, ગતિ કરવાથી એમાં શું ફેરફાર થયો, એ કોઈ બાબતની આપણે ચર્ચા કરવાની નથી। ફક્ત ગતિનો જ અભ્યાસ કરવાનો હોય તો એવું જે વિજ્ઞાન છે એને શુદ્ધ ગતિ વિજ્ઞાન અથવા તો કાઇનેમેટિક્સ તરીકે ઓળખવામાં આવે છે। કાઇનેમેટિક્સ ની અંદર ફક્ત ગતિનો જ અભ્યાસ થાય, ગતિ થવા પાછળના કારણોની કોઈ ચર્ચા કર્યા સિવાય તો આપણે એને કાઇનેમેટિક્સ કહીએ છીએ। હવે ડાયનેમિક્સ કોને કહેવાય? કે જેમાં ગતિ અને ગતિના કારણો સહિત એટલે કે કારણોની ચિંતા કરવામાં આવે,
तो आपणे एने गति विज्ञान अथवा तो डायनेमिक्स तरीके ओळखीए छे। अने शुद्ध गति विज्ञान अने डायनेमिक्स ने संयुक्त रीते यंत्रशास्त्र तरीके ओळखवामां आवे छे। यंत्रशास्त्र ने अंग्रेजी में मिकेनिक्स तरीके ओळखवामां आवे छे। तो मिकेनिक्स एंजीनियर नो अर्थ तमे समझ्या छो कि जे गति आधारित एंजीनियरिंग करतो होय तो आपणे एने मिकेनिक्स एंजीनियरिंग कहीशुं। ओके, तो यंत्रशास्त्र एटले मिकेनिक्स अने मिकेनिक्स एटले काइनेमेटिक्स अने डायनेमिक्स नो संयुक्त अभ्यास। शुद्ध गति विज्ञान अने गति विज्ञानना संयुक्त अभ्यास ने यंत्रशास्त्र कहेवामां आवे छे। तो यंत्रशास्त्र नी व्याख्या तमारा मगजमां आवी हशे। विद्यार्थी मित्रों, व्याख्याओ आपणे सारी रीते समजीने तैयार करी ज लेवाना छे, परंतु मुख्य प्रॉब्लम आ चेप्टर नो शुं छे के एना पर आधारित दाखलाओनी समझण मेळवा माटे आपणे लॉट ऑफ प्रेक्टिस करवी पड़शे, धीरज राखवी पड़शे। ओके, चलो हवे आगळ वधीए। तो शुद्ध गति विज्ञान मां आपणे पहेला सुरेख गति नो अभ्यास करीशुं। तो सुरेख गति कोने के, तो पदार्थनी सुरेख रेखा पर अथवा तो एक दिशा पर जे गति थती हो, पदार्थनी सुरेख रेखा पर थती गति ने आपणे सुरेख पथ परनी गति कहीशुं। हवे गति मां कोई वस्तु छे एना उदाहरणो कया, दाखला तरीके कोई व्यक्ति चालतो होय, कोई व्यक्ति दौड़तो होय, पृथ्वीनुं सूर्यनी आसपास परिभ्रमण थतुं होय, घड़ियाळनुं लोलक दोलन गति करतुं होय, परमाणुनी अंदर इलेक्ट्रॉन, परमाणुनी अंदर न्यूक्लियसनी आसपास इलेक्ट्रॉननुं परिभ्रमण, ए बी तो एक गति छे। आम गतिना घणा बधा उदाहरणो छे। ओके, आपणी आसपास बधी जग्याए आपणने गति जोवा मळे छे। ओके, तो हवे सुरेख पथ परनी गति एटले एक ज दिशामां, तो व्यवहारमां आवी गतिओ तो आपणने जोवा मळती नथी। તેથી આપણે એક બિંદુવત દળ ધરાવતા પદાર્થને, કે જેને આપણે કણ તરીકે સ્વીકારીશું, તો કણ કોને કહીશું? તો કે બિંદુવત દળ ધરાવતા પદાર્થને કણ કહે છે। બિંદુવત દળ ધરાવતા પદાર્થને કણ કહે છે। કણને કોઈ પરિમાણ નથી, અને કણને કોઈ પરિમાણ ના હોય તો અને તો જ તે એક જ દિશામાં કે સુરેખ પથ પર ગતિ કરે। અલબત્ત કણ કોઈ વાસ્તવિક વસ્તુ નથી, કણ એક કાલ્પનિક વસ્તુ છે। બિંદુવત દળ ધરાવતો પદાર્થ કે જેને આપણે કણ કહીએ છીએ, કણ એ વાસ્તવિક નથી, એ કાલ્પનિક છે। કણને કોઈ પરિમાણ નથી, કણને કોઈ પરિમાણ નથી, અને તો જ આપણે સુરેખ પથ પરની ગતિના અભ્યાસ દરમિયાન પદાર્થની જગ્યાએ કયો શબ્દ વાપરીશું? કણ શબ્દ વાપરીશું। ઓકે, જેને આપણે પાર્ટિકલ્સ તરીકે પણ ઓળખીએ છીએ। અહીંયા કેમિસ્ટ્રીના કોઈ ઘટક કણોની વાતો થતી નથી। ઓકે, તો કણ એક એવો છે વાસ્તવિક નથી, પણ એક શું છે? કાલ્પનિક છે। કણની વ્યાખ્યા શું છે? બિંદુવત દ્રવ્યમાન ધરાવતા પદાર્થને કણ કહે છે। ઓકે, તો હવે આપણે કણને સમજી લીધો। હવે આપણે મુદ્દા નંબર 3.2 પર જઈએ, જેમાં આપણે ચર્ચા કરવાના છે સ્થાન, પથ લંબાઈ અને સ્થાનાંતર। આ મુદ્દો ઘણો લાંબો છે, જો આપણે બીજા વિડીયો લેક્ચરમાં પણ એનો થોડો ભાગ સમજીશું। ઓકે, તો પહેલા આપણે સમજીએ એ કે નિર્દેશ ફ્રેમ અને સંદર્ભ બિંદુ શું છે। નિર્દેશ ફ્રેમ અને સંદર્ભ બિંદુ શું છે એની આપણે પહેલા સમજણ મેળવી। કયો પ્રશ્ન કીધો મેં? નિર્દેશ ફ્રેમ અને સંદર્ભ બિંદુ સમજાવો। ઓકે, તો આપણે એ પ્રશ્ન તરફ આગળ વધવા માટે પહેલા આપણે જોઈએ કે ભાઈ પદાર્થનું સ્થાન નક્કી કરવા એક સંદર્ભ બિંદુ અને અક્ષોના સમૂહનો ઉપયોગ જરૂરી છે। હવે અક્ષો આપ સૌ જાણો છો, અક્ષો કઈ છે? તો અક્ષો આપણે જાણીએ છીએ કે ત્રણ રેખાઓ આવી લંબ રૂપે આપણે લઈએ, ત્રણ રેખાઓ। હવે એનું નામકરણ કરવા માટે હંમેશા ક્લોકવાઇઝ નહીં પણ એન્ટી ક્લોકવાઇઝ નામ આપવા, એક્સ વાય ઝેડ, એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં,
એવું યાદ રાખવાની જરૂર નથી કે આ રીતે એક્સ હોય, આ હોય, તેવાય હોય, ઉભી તે ઝેડ હોય, જરૂરી નથી. કોઈ જો આપણને આ રીતનું નામકરણ કરી દે કે સપોઝ અહીંયા એક્સ, આ વાય, આ ઝેડ, તો પણ આ વાત કેવી છે, સાચી છે. ઓકે, પણ કોઈ નામકરણ આ રીતે કરે એક્સ વાય ઝેડ તો આ વાત ખોટી છે, કારણ તે ઘડિયાળના કાંટાની દિશામાં અક્ષોનું નામકરણ કરે છે. તો ઘડિયાળના કાંટાની દિશામાં અક્ષોનું નામકરણ ન કરાય, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં અક્ષોનું નામકરણ કરાય. માટે હવે આપણે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં જો લખવું હોય તો આને હું એક્સ કહું, આ વાય કહું, આને ઝેડ કહું, તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. કેટલાક વિદ્યાર્થીઓ એવું સમજે છે કે આડી હોય તે એક્સ, ઊભી હોય તે વાય, એવું નથી. અક્ષોનું નામકરણ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં આપવાની પ્રથા છે. ઓકે, વ્યવહારમાં આપણે કેટલી અક્ષો જાણીએ છીએ, એક્સ, વાય અને ઝેડ, અને ચોથું આપણું ઘડિયાળ, ચોથું આપણું ઘડિયાળ. ઓકે, તો એક્સ, વાય અને ઝેડ લંબ અક્ષોના છેદન બિંદુને, તો આ જે લંબ અક્ષો છે બધી એકબીજાને લંબ છે, એનું આ જે છેદન બિંદુ ઓ છે જેને ઓરિજિન કહેવાય છે, ઓરિજિનમાં જે ઓ સંકેત વાપરીએ છીએ ત્યાં ઝીરો નથી, ત્યાં તો ઝીરો ઝીરો ઝીરો, કારણ કે એક્સ નો ઝીરો, વાય નો ઝીરો અને ઝેડ નો ઝીરો, એટલે ત્યાં યામ શું હોય, છેદન બિંદુ ના યામ લખવાના કે, તો આપણે એક્સ યામ ઝીરો, વાય યામ ઝીરો અને ઝેડ યામ ઝીરો આ રીતે લખાય. ઓકે, તો એક્સ, વાય અને ઝેડ લંબ અક્ષોના છેદન બિંદુ ઓ ને ઉગમ બિંદુ કહે છે. ફરી એક વખત, એક્સ, વાય અને ઝેડ લંબ અક્ષોના છેદન બિંદુ ઓ ને ઉગમ બિંદુ કહેવાય, એટલે સંદર્ભ બિંદુ એ જ આપણું ઉગમ બિંદુ છે. કોઈ પણ પદાર્થના યામો, કોઈ પણ પદાર્થના યામો એક્સ, વાય, ઝેડ આ યામાક્ષ પદ્ધતિની સાપેક્ષે તેનું સ્થાન દર્શાવે છે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો, એક્ઝામ્પલ તરીકે લઈએ કે સમજો, હું એક એક્ઝામ્પલ લઈ લઉં તાકી તમને આઈડિયા આવે. સપોઝ કોઈ પદાર્થ અહીંયા છે, માનો કે બિંદુવત દળ ધરાવતો પદાર્થ કોણ P એક્સ વાય સમતલમાં છે. ઓકે, હવે એક્સ અક્ષથી એ 2 સેન્ટીમીટર અને આ તરફ કેટલો છે, 3 સેન્ટીમીટર. તો હવે એના યામ કેવી રીતે લખાય, તો પેલો એક્સ યામ લખાય, તો એક્સ યામ કેટલો છે, 2, વાય યામ કેટલો છે, 3. તો એનું સ્થાન કયું થયું, 2, એક્સ અક્ષથી 2 એકમ અને વાય અક્ષથી 3 એકમ જ્યાં આગળ ભેગા થાય તે એનું સ્થાન કહેવાય. આમ આપણે કહી શકીએ કે એક્સ, વાય, ઝેડ યામાક્ષ પદ્ધતિની સાપેક્ષે તેનું સ્થાન દર્શાવે છે. તો બિંદુ પી ક્યાં છે, તો બિંદુ પી 2 અને 3 લખ્યા એનો અર્થ એ થયો કે બિંદુ પી જે છે એ પ્રથમ ચરણમાં છે, અને એક્સ અક્ષથી 2 એકમ છે અને વાય અક્ષથી 3 એકમ છે. ક્યાંથી માપીશું, આ સંદર્ભ બિંદુ ઓ થી. તો આને કોણ પી નું શું કહેવાય, એના જે યામ આપણે દર્શાવીએ એ કોણ પી નું સંદર્ભ બિંદુ ઓ થી સ્થાન દર્શાવે છે તેમ કહેવાય. ઓકે, હવે માનો કે ભાઈ આપણને આ રીતનું આપી દીધું, કે ભાઈ આપણને યામ આપી દીધા બિંદુ પી ના -3, 4 યામોનો અર્થ એ થાય કે આ ઋણ એક્સ પર છે અને આ ધન વાય અક્ષ પર છે. એટલે હવે આપણી અક્ષો આ રીતના દેવી, વાય એક્સ અક્ષ, આ માઇનસ એક્સ અને આ વાય, તો આ કયું ચરણ કહેવાય, તો આ કહેવાય આપણું, ખબર હશે, તો આ કયું ચરણ છે, બીજું ચરણ છે. તો એક્સ અક્ષ પર એ -3 છે અને વાય અક્ષ પર એ કેટલો છે, 4 છે. તો બિંદુ પી કયા ચરણમાં છે, તો બિંદુ પી સંદર્ભ બિંદુની સાપેક્ષે બીજા ચરણમાં છે જેના યામ -3, 4 છે. તો આના પરથી આપણને ખબર પડી જાય, જો બંને માઇનસ હોય તો ત્રીજા ચરણમાં, પહેલો યામ પ્લસ હોય ને બીજો યામ માઇનસ હોય, એટલે કે એક્સ યામ પ્લસ હોય ને વાય યામ માઇનસ હોય, તો કયું ચરણ કહેવાય, ચોથું ચરણ કહેવાય. તો આ રીતે આપણે સંદર્ભ બિંદુની સાપેક્ષે કણના યામો જાણી, સંદર્ભ બિંદુની સાપેક્ષે કણનું સ્થાન જાણી શકીએ છીએ. કોઈ પણ પદાર્થના યામો
आ यामाक्ष पद्धतिनी सापेक्षे तेनुं स्थान दर्शावे छे। समय मापन माटे आ तंत्रमां एक घड़ियाळ मूकवामां आवे तो घड़ियाळ सहित आ तंत्रने निर्देश फ्रेम कहे छे। अथवा बीजी रीते आपणे कहीए के अवलोकनकार जे स्थळेथी जे परिस्थितिए अवलोकन करे एने संयुक्त रीते निर्देश फ्रेम कहेवामां आवे छे। बीजी व्याख्या शुं कहीशुं? अवलोकनकार जे स्थळेथी जे परिस्थितिमांथी अवलोकन करे तेने निर्देश फ्रेम कहेवाय। दाखला तरीके तमे ट्रेन में बैठा छो तो तमारी साथे ट्रेन में बैठेलो व्यक्ति तमने केवो लागशे? स्थिर लागशे, कारण के तमारी परिस्थिति प्रमाणे ए व्यक्ति स्थिर छे। परंतु जो तमने ड्रॉप करवा माटे तमारा मम्मी पप्पा आव्या होय तो एमने तमे केवा लागशो? तो तमे ने तमारो मित्र बन्ने गतिमां छे तेम कहेवाय, कारण के एमनी परिस्थिति अलग छे। तो आ जे संयुक्त असर छे एने निर्देश फ्रेम तरीके ओळखवामां आवे छे। अवलोकनकार जे स्थळेथी जे परिस्थितिमांथी अवलोकन करे तेने निर्देश फ्रेम कहे छे। अने पसंद करेल लंब अक्षो धरावती याम पद्धतिनुं उगम बिंदुने पसंद करेली जे आपणे अक्षो हती बराबर लंब अक्षोना उगम बिंदुने आपणे संदर्भ बिंदु तरीके ओळखीए छे। बराबर, अने संदर्भ बिंदु ओ जे छे ए अवलोकनकारनुं स्थान बतावे छे। संदर्भ बिंदु ओ अवलोकनकार जे जग्याए ऊभो छे एनुं स्थान बतावे छे। જ્યારે યામો શું બતાવે છે? કણનું સ્થાન, જેનું અવલોકનકાર અવલોકન કરે છે તે કણનું સ્થાન કોણ બતાવે? તો એ કણનું સ્થાન યામાક્ષ પદ્ધતિ બતાવશે, ઓકે, સંદર્ભ બિંદુની સાપેક્ષે। તો સમય માપન માટે આ તંત્રમાં એક ઘડિયાળ મૂકવામાં આવે તો ઘડિયાળ સહિત આ તંત્રને નિર્દેશ ફ્રેમ કહે છે। અને છેદન બિંદુ ઓ ને સંદર્ભ બિંદુ કહે છે। જ્યારે કોઈ પણ પદાર્થમાં એક કે તેનાથી વધુ યામો સમય સાથે બદલાતા હોય તો તે પદાર્થ આ નિર્દેશ ફ્રેમની સાપેક્ષે ગતિ કરે છે તેમ કહેવાય। દાખલા તરીકે કે બે આ કણ પી અહીંયા હતો બરાબર, ત્યારબાદ કણ અહીંયા પહોંચી ગયો, તો અહીંયા તમે જોશો તો પહેલા એનું બે એકમ હતો, પછી આગળ ગતિ કરીને ક્યાં ગયો? ચાર। તો અહીંયા એના યામો શું થયા? બદલાયા। જ્યારે એનો વયામ કેવો રહે છે? અચળ રહે છે, એટલે પહેલા શું હતો? બે ત્રણ, પછી એના યામો કયા હતા? ચાર ત્રણ। તો એનો અર્થ એ થયો કે ફક્ત એક્સ યામ જ બદલાય છે, એટલે કે એનો એક જ યામ બદલાય છે, જ્યારે એનો બીજો યામ કેવો રહે છે? અચળ રહે છે। તો એક યામ બદલાતો હોય તો એને એક પારિમાણિક ગતિ કહેવાય, જો બે યામો બદલાતા હોય તો આપણે એને દ્વિપારિમાણિક ગતિ કહીશું, અને જો ત્રણ યામો બદલાતા હોય તો આપણે એને ત્રિપરિમાણીય ગતિ કહીશું। દાખલા તરીકે સુરેખ પથ પર ટ્રેન ગતિ કરતી હોય તો એનો માત્ર એક જ દિશામાં એ ગતિ કરી રહ્યો છે, તો એને એક જ યામ બદલાશે તો આપણે એને શું કહીશું? એક પારિમાણિક ગતિ। પરંતુ જો કેરમ બોર્ડ આપણે રમતા હોઈએ તો કેરમ બોર્ડમાં જે ડાઇસ છે, જે કુકી છે, એના બે યામો બદલતી હશે તો આપણે એને દ્વિપરિમાણીય ગતિ કહીશું, અને બગીચામાં ઉડતું જો પતંગિયું હશે તો એની ગતિને આપણે ત્રિપરિમાણીય ગતિ કહીશું। આમ ગતિ કેટલા પ્રકારની મેં કહી દીધી યામાક્ષોના સંદર્ભમાં? ત્રણ પ્રકારની, એક પારિમાણિક ગતિ, દ્વિપારિમાણિક ગતિ અને ત્રિપારિમાણિક ગતિ। તો એક પારિમાણિક ગતિ કોને કહેવાય? કે ગતિ દરમિયાન ફક્ત તેનો એક જ યામ બદલાતો હોય, ચાહે એક્સ યામ બદલાય, ચાહે વાય યામ બદલાય, ચાહે ઝેડ યામ બદલાય, પણ કોઈ એક જ, ઓકે, એક જ અક્ષ પરનું મૂલ્ય બદલાતું હોય તો સમજી જાઓ કે આ ગતિ એક પારિમાણિક ગતિ છે। પણ જો સમય સાથે તેના બે યામો બદલાતા હોય, એટલે કે એક્સ યામ બી બદલાય અને વાય યામ બી બદલાય, તો સમજી જાઓ કે તે દ્વિપરિમાણીય ગતિ કરે છે, ઓકે। અને જો એના અવકાશમાં ત્રણેય યામો એકસાથે બદલાતા હોય તો તે ત્રિપરિમાણીય ગતિ કરે છે। એક પારિમાણીય ગતિનું મેં તમને કીધું કે સુરેખ ધોરી માર્ગ પર સ્ટેટ હાઈવે પર દોડતી કાર, સુરેખ ટ્રેક પર
ચાલતી ટ્રેન બરાબર સૂર્યપથના ગતિના ઉદાહરણો ખૂબ ઓછા છે, વ્યવહારમાં એ જોવા મળતા નથી. વ્યવહારમાં મોસ્ટ પ્રોબ્લી આપણને દ્વિપરિમાણ અને ત્રિપરિમાણીય ગતિઓ જોવા મળે છે. ઓકે, તો આ હતી વાત આપણી એક પારિમાણિક ગતિ અને દ્વિપરિમાણીય ગતિ, કે જ્યારે કોઈ પણ પદાર્થના એક કે તેથી વધુ યામો સમય સાથે બદલાતા હોય તો તે પદાર્થ આ નિર્દેશ બેન્ડની સાપેક્ષે ગતિ કરે છે તેમ કહેવાય. અને જો યામાક્ષો બદલાતા જ ન હોય, યામાક્ષો સમય પસાર થતો જતો હોય પણ યામાક્ષો બદલાતા જ ન હોય તો તે પદાર્થ સ્થિર છે તેમ કહેવાય. દાખલા તરીકે તમે ટ્રેનમાં બેસી ગયા, ટ્રેનનો ડ્રાઈવર આવ્યો જ નથી, તો તમે ત્યાં સ્ટેશન પર બેઠા બેઠા વેટ જ કર્યા કરશો, પણ તમારો ચોથો યામ સમય બદલાતો જાય છે. તો સમય વધતો ગયો પણ તમારું સ્થાન તો બદલાયું જ નહીં, તમારું કોઈ યામ બદલાયો જ નહીં, તો તમે સ્થિર છો તેમ કહેવાય. ઓકે, તો જ્યારે સમય સાથે યામો બદલાય તો તે નિર્દેશ પ્રેમની સાપેક્ષે પદાર્થ ગતિમાં છે તેમ કહેવાય. જો સમય સાથે નિર્દેશ પ્રેમની અંદરના યામો બદલાય નહીં તો પદાર્થ સ્થિર છે તેમ કહેવાય. હવે નિર્દેશ પ્રેમોમાં અક્ષોની પસંદગીથી પરિસ્થિતિ પર આધારિત કેટલીક બાબતો આપણે હવે ચર્ચા કરીશું. નિર્દેશ પ્રેમના આધારે પદાર્થની ગતિનું વર્ણન કેવી રીતે કરી શકાય તે ઉદાહરણ વડે સમજાવો. હવે નિર્દેશ પ્રેમના આધારે પદાર્થની ગતિનું વર્ણન કેવી રીતે કરી શકાય તે ઉદાહરણ વડે સમજાવો. તો પહેલા નિર્દેશ પ્રેમ શું છે તે આપણે જોઈ ગયા, કે અવલોકનકાર જે સ્થળેથી અને જે પરિસ્થિતિમાં અવલોકન કરે તેને સંયુક્ત રીતે આપણે નિર્દેશ પ્રેમ કહીએ છીએ. ઓકે, તો હવે નિર્દેશ પ્રેમના આધારે આપણે ગતિનું વર્ણન કેવી રીતે કરીએ એક એક્ઝામ્પલના આધારે જોઈએ. કે નિર્દેશ પ્રેમમાં અક્ષોની પસંદગી પરિસ્થિતિ પર આધારિત છે. નિર્દેશ પ્રેમમાં અક્ષોની પસંદગી પરિસ્થિતિ પર આધારિત છે. દાખલા તરીકે એક પરિમાણ ગતિના વર્ણન માટે એક અક્ષની જરૂર પડે. આગળ પણ મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે એક પરિમાણ ગતિ કોને કહેવાય, કે જ્યારે બિંદુઓ દળ ધરાવતો કણ એ રીતે ગતિ કરે કે યામાક્ષમાં તેની ફક્ત એક જ યામાક્ષનો ચલ બદલાય, એટલે કે એક જ યામ બિંદુ બદલાતું હોય, તો આપણે એને એક પરિમાણીય ગતિ કહેવાય. જો બે યામો બદલાતા હોય તો આપણે એને દ્વિપરિમાણીય ગતિ કહીએ છીએ, અને જો ત્રણ યામો બદલાતા હોય એટલે કે એક્સ યામ, વાય યામ અને ઝેડ યામ, એક્સ અક્ષ પરનું પણ મૂલ્ય બદલાય, વાય અક્ષ પરનું બી મૂલ્ય બદલાય, ઝેડ અક્ષ પરનું બી મૂલ્ય બદલાય, તો તે ત્રિપરિમાણીય ગતિ કરે છે. દાખલા તરીકે બગીચામાં ઉડતું પતંગિયું, એની ગતિનું વર્ણન કરવું હોય તો આપણે એક્સ અક્ષને પણ ધ્યાનમાં લેવી પડે, વાય અક્ષને બી ધ્યાનમાં લેવી પડે અને ઝેડ અક્ષને પણ ધ્યાનમાં લેવી પડે. એક પારિમાણિક ગતિના વર્ણન માટે એક જ અક્ષની જરૂર પડે, કાં તો ઓનલી એક્સ, કાં તો ઓનલી વાય, કાં તો ઓનલી ઝેડ. જ્યારે દ્વિપરિમાણ, દ્વિપરિમાણ એટલે કે એક્સ વાય, વાય ઝેડ કે ઝેડ એક્સ, એક્સ વાય, વાય ઝેડ, ઝેડ એક્સ એ સમતલ પણ કહી શકીએ, અને દ્વિપરિમાણીય ગતિ એ સમતલ માની ગતિ છે. મેં તમને એક્ઝામ્પલ આપી દઉં કે ભાઈ કેરમ બોર્ડની ઉપર ડાઇક્સ ઉકી જે આપણે રમીએ છીએ સ્ટ્રાઇવરની મદદથી, તો એ પણ દ્વિપરિમાણીય ગતિનું ઉદાહરણ છે. ત્રિપરિમાણીય ગતિના વર્ણન માટે ત્રણ અક્ષોની સમૂહની જરૂર પડે. દાખલા તરીકે બગીચામાં ઉડતા પતંગિયાની ગતિનું વર્ણન કરવા માટે આપણે એક્સ યામને, એક્સ અક્ષને પણ ધ્યાનમાં લેવી પડે, વાય અક્ષને બી ધ્યાનમાં લેવી પડે અને ઝેડ અક્ષને પણ ધ્યાનમાં લેવી પડે. એટલે કે દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય ગતિ માટે અક્ષોના સમૂહની જરૂર પડે છે. કોઈ ઘટનાના વર્ણનનો આધાર, કોઈ ઘટનાના વર્ણનનો આધાર વર્ણન માટે પસંદ કરેલી નિર્દેશ ફ્રેમ પર છે. કોઈ ઘટના હોય અને એ ઘટનાનું વર્ણન પસંદ કરેલી નિર્દેશ ફ્રેમ પર આધારિત છે. અગાઉ પણ હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવી દઉં
दाखला तरीके कार सड़क पर दौड़ी रही हो त्यारे जमीन पर उभेला तमारी साथे संकड़ायल निर्देश ट्रेन ना संदर्भ में कार गति करे छे। लेकिन तमे सड़क पर उभा छो अने सड़क पर थी एक कार पसार फुल स्पीड पर पसार थई रही छे तो तमारी सापेक्षे एक गति में छे तेम कहेवाय। परंतु कारना चालकनी बाजूमां बैठेली व्यक्ति माटे कारनो चालक पर स्थिर कहेवाशे अने चालक माटे पेसेंजर स्थिर कहेवाशे। तो एमनी निर्देश फ्रेम कार छे, एमनी निर्देश फ्रेम एमनी परिस्थिति क्या छे कारनी अंदर छे। तो एमना माटे ए केवा छे, ए बन्ने एकबीजा माटे केवा छे, स्थिर छे तेम कहेवाय। ओके, तो बीजी वात आपणे करीए कि भाई निर्देश फ्रेम ना संदर्भ में कार गति करे छे ज्यारे कार में बैठेली व्यक्ति साथे संकळायेल निर्देश फ्रेम नी सापेक्षे कार स्थिर छे। जे लोको कार में सवार छे एना माटे ए कार केवी, पोते जे सीट पर बैठो छे सीट तो केवी कहेवाय एना माटे स्थिर छे तेम कहेवाय। आ पदार्थनी गति ए ते पदार्थ अने पदार्थनी गति ए ते पदार्थ अने अवलोकन कार साथे संकळायेल निर्देश फ्रेम नो संयुक्त गुणधर्म छे। पदार्थनी गति ए पदार्थ ते पदार्थ अने अवलोकन कार साथे संकळायेल निर्देश फ्रेम ने संयुक्त गुणधर्म छे। अर्थात गति एक सापेक्ष ख्याल छे। गति एक केवो ख्याल छे, सापेक्ष ख्याल छे। જ્યાં સુધી કોઈ સંદર્ભ ન હોય ત્યાં સુધી, કોઈ સંદર્ભ બિંદુ ન હોય, કોઈ સંદર્ભની સાપેક્ષે એ સ્થાન બદલતો ન હોય ત્યાં સુધી આપણે ગતિનું વર્ણન કરી શકતા નથી। એટલે ગતિ એક રિલેટિવ કન્સેપ્ટ છે, ગતિ એક સાપેક્ષ ખ્યાલ છે। વિદ્યાર્થી મિત્રો, હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે પથ લંબાઈ, સ્થાનાંતર અને પથ લંબાઈ અને સ્થાનાંતર વચ્ચે શું ભેદ છે એના વિશે જોઈશું, નિયમિત ગતિ વિશે જોઈશું। તો નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે પથ લંબાઈ, સ્થાનાંતર, સ્થાનાંતર અને પથ લંબાઈ વચ્ચેનો તફાવત, એના ઉદાહરણો જોઈશું અને નિયમિત ગતિનો અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિર્દેશ ફ્રેમ એટલે શું, ગતિ એટલે શું, ગતિના ઉદાહરણો આપણે જોયા, ગતિના પ્રકારો આપણે જોયા। ઓકે, તો આ વિડિયો લેક્ચરને વારંવાર પુનરાવર્તિત કરી જોતા રહેજો તાકી સહેલાઈથી તમને એનો કન્સેપ્ટ સમજ પડે। ઓકે, બાય બાય।